હેલો દોસ્તો મિત્રો, આજના વિડીયોમાં લઈને આવી ગયા છીએ એવી બે ઘડિયાળ જેને જોઈને તમારો હોશ ઉડી જશે। તો એ બે ઘડિયાળની આજના વિડીયોમાં વાત કરવાના છીએ અને તેની પર ડિસ્કાઉન્ટ અને ઓફર ચાલુ છે, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો। તો સ્વાગત છે અમારી અને તમારી ઓનલાઈન સસ્તી ખરીદી યુટ્યુબ ચેનલમાં। આ ચેનલમાં મિત્રો અમે ડિસ્કાઉન્ટ ઓફરના વિડીયો લાવતા હોઈએ છીએ અને વસ્તુની પૂરેપૂરી માહિતી આપતા હોઈએ છીએ, તો વિડીયોને છેલ્લે સુધી જોજો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા મિત્રો સુધી શેર કરો। તો આ વિડીયોમાં આપણે બંને ઘડિયાળની પૂરેપૂરી માહિતી મેળવવાના છીએ, સાથે સાથે તમે કઈ રીતે તમારા ઘર સુધી મંગાવી શકો અને બીજા નંબરની ઘડિયાળ તો ખૂબ જ સુંદર છે, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો। તો મિત્રો, પહેલા નંબરની ઘડિયાળ આ રહી। આ ઘડિયાળની ડિઝાઇન ખૂબ જ સુંદર છે। આ ઘડિયાળની બ્રાન્ડ ડેજિન છે। આ ઘડિયાળ સ્ટેનલેસ સ્ટીલથી બનેલ છે અને ઘડિયાળ પર જે કાચ છે એ એનાલોગ કાચ છે। આ ઘડિયાળની નેટ ક્વોલિટી 1 નંબર છે। આ ઘડિયાળ સમયની સાથે સાથે તારીખ અને વાર પણ બતાવે છે, જે તમે ફોટોમાં જોઈ શકો છો, જે એક સારી બાબત કહેવાય। આ ઘડિયાળ અલગ અલગ કલર અને ડિઝાઇનમાં આવશે, જેમ કે આ ઘડિયાળમાં સિલ્વર કલરની બોડી અને અંદરનો જે ભાગ છે એ બ્લેક કલરમાં છે। આ ઘડિયાળમાં બોડી સિલ્વર કલરની અને અંદર જે છે બ્લુ કલરમાં આવશે। આ ઘડિયાળમાં સિલ્વર અને વ્હાઇટ કલર છે, આમાં સિલ્વર અને ગ્રીન કલર છે। આ ઘડિયાળ પહેરવામાં પણ જે છે આરામદાયક છે। હવે કિંમતની વાત કરીએ તો આની કિંમત 500 રૂપિયા છે, પણ ઓફર ચાલુ છે તેથી આની કિંમત 400 રૂપિયા છે। હવે મિત્રો, બીજા નંબરના ઘડિયાળની વાત કરીએ ને આ ઘડિયાળની અંદર ખૂબ જ મોટું ડિસ્કાઉન્ટ ચાલી રહ્યું છે, તો વિડીયોને જોતા રહો। આ ઘડિયાળનું નામ છે કરન એનાલોગ વોચ। આ ઘડિયાળ બ્લેક કલરમાં આવશે, સ્ટેનલેસ સ્ટીલથી બનેલ છે। આ ઘડિયાળની જે ડિસ્પ્લે એનાલોગ છે, આ સમયની સાથે સાથે તારીખ પણ બતાવે છે। વોટરપ્રૂફ ઘડિયાળ છે। આ ઘડિયાળનો પટ્ટો પણ સોલિડ છે। આ ઘડિયાળ પહેરવાથી આપણો કોન્ફિડન્સ વધી જાય છે। આ ઘડિયાળને લોકોએ ખૂબ જ પસંદ કરી છે। હવે કિંમતની વાત કરીએ તો આની કિંમત 500 રૂપિયા છે, પણ અત્યારે ડિસ્કાઉન્ટ ચાલી રહ્યું છે તેથી આની કિંમત 300 રૂપિયા છે। તો આ હતી ઘડિયાળ જે અત્યારે બજારમાં ખૂબ જ માંગ છે। તો આ બંને ઘડિયાળમાંથી તમને કઈ વધારે પસંદ આવે તે કમેન્ટ બોક્સમાં જણાવો। તો મિત્રો, આ વસ્તુ જો તમે ગમી હોય અને તમે મંગાવવા માંગતા હોય તો તમારે તમારું નામ, મોબાઈલ નંબર અને સરનામું, જેમાં ગામ, તાલુકો, જિલ્લો, પિનકોડ નંબર આપવાનું રહેશે અને તે માત્ર 94 099 30 6 20 વોટ્સઅપ નંબર ઉપર માત્ર જે છે વોટ્સઅપ મેસેજ કરવાનો રહેશે। અને આ વસ્તુ મીશોથી આવતી હોય છે એટલે તમને 7 દિવસમાં મળી જશે અને જો કંઈ ખામી હોય તો તમે 7 દિવસની અંદર રિટર્ન કરી શકો છો અને પૈસાની ચૂકવણી કેશ ઓન ડિલિવરી રહેશે। જ્યારે તમને વસ્તુ મળી જાય ત્યારે તમે પૈસા આપવાના હોય છે। તમારે ઓનલાઈન આ વસ્તુ મંગાવી હોય તો આનો ફોટો વોટ્સઅપમાં મોકલો, જેથી તેના જે છે વધારે ફોટો તમને મોકલું। તો મળીએ બીજા વિડીયોમાં। જય હિન્દ, જય ભારત।